લાસ્ટ લેક્ચરમાં આપણે એવો એક્ઝામ્પલ જોયા હતા કે જેમાં આપણને એનાલિટિક ફંક્શન એફ ઓફ ઝેડ એના ડેરિવેટિવનો રિયલ પાર્ટ આપેલું હતો અને આપણે એનાલિટિક ફંક્શન એફ ઓફ ઝેડ મેળવવાનું હતું. મિત્રો એવો જ એક્ઝામ્પલ આપણે આગળ જોઈએ. તો આ એક્ઝામ્પલ્સમાં મિત્રો આપણને ઇમેજનરી પાર્ટ આપેલો છે ફંક્શન એફ ઓફ ઝેડના ડેરિવેટિવ્સનો. સો લેટ અસ સી ધ ઇક્વેશન. Find analytic function f of z u plus iv such that imaginary part of f dash z is equal to 6x into 2i minus 1 and f of 0 is equal to 3 minus 2i, and also find the value of function at a point 1 plus i. મિત્રો જે રીતે આપણે આગળનું એક્ઝામ્પલ જોયું એમાં આપણને રિયલ પાર્ટ આપેલા હતા. આ એક્ઝામ્પલ્સમાં આપણને ઇમેજનરી પાર્ટ આપેલા છે. જે ફંક્શન એફ ઓફ ઝેડ છે એનું ડેરિવેટિવ કરવાથી જે આપણને પાર્ટ મળશે રિયલ પાર્ટ અને ઇમેજનરી પાર્ટ, એમાંથી આપણને ઇમેજનરી પાર્ટ આપેલા છે અને આપણે એનાલિટિક ફંક્શન એફ ઓફ ઝેડ ફાઇન્ડ કરવાનું છે. તો લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું પ્રમાણે આપણે એફ ઓફ ઝેડ ફાઇન્ડ કરવા છે. દેટ મીન્સ ટુ ફાઇન્ડ યુ પ્લસ આઈ વી ફોર્મ. તો મિત્રો આપણે ફંક્શન યુ અને વી ફાઇન્ડ કરવાના રહેશે. તો એ કઈ રીતે મળશે આપણે ઓલરેડી આગળ ચર્ચા કરી ચૂકીએ છીએ. સો લેટ્સ સી સોલ્યુશન. v of f dash z is equal to we know the formula del u upon del x plus I del v upon del x. મિત્રો આપણે f dash z બરાબર ફોર્મ્યુલા છે del u upon del x plus I del v upon del x. મિત્રો f dash z નો આપણને આપેલો છે ઇમેજનરી પાર્ટ. સો હિયર વી રાઇટ ઇમેજનરી પાર્ટ ઓફ f dash z is equal to then what is the imaginary part of this side? તો મિત્રો del u upon del x રિયલ પાર્ટ થશે, આ રિયલ પાર્ટ થશે આપણા, અને આ થશે આપણા ઇમેજનરી પાર્ટ. તો ઇન જનરલ લખાશે ઇમેજનરી પાર્ટ ઓફ del u upon del x પ્લસ I del v upon del x. તો ઇમેજનરી પાર્ટ મિત્રો આપણને આપેલા છે 6x into 2i minus 1, અને આમાંથી મિત્રો ઇમેજનરી પાર્ટ થશે આપણા del v upon del x. તો આપણને del v upon del x ની વેલ્યુ મળશે 6x into 2i minus 1. હવે મિત્રો આપણને ખબર છે આપણે ફંક્શન u અને v ફાઇન્ડ કરવાના છે. તો આપણને જે વેલ્યુ મળી છે આપણને કઈ મળેલ છે del v upon del x મળેલ છે, અને આપણને બીજી વેલ્યુ મળશે del u upon del y. તો એ જે વેલ્યુ આપણને મિત્રો મળે એમાંથી આપણે ઇન્ટિગ્રેશન પાર્શિયલી કરીશું અને આપણે ફંક્શન u અને ફંક્શન v ફાઇન્ડ કરીશું. તો આ મિત્રો આપણને વેલ્યુ મળી છે del u upon del x is equal to 6x into 2y minus 1. હવે જો મિત્રો આપણને રિયલ પાર્ટ આપેલા હોય તો રિયલ પાર્ટમાં આપણને મળે વેલ્યુ del u upon del x ની. ઇમેજનરી આપેલા હોય તો આપણને વેલ્યુ મળે del u upon del x ની. તો આગળના એક્ઝામ્પલમાં આપણને વેલ્યુ મળી હતી del u upon del x ની. આ મિત્રો આપણને ઇમેજનરી પાર્ટ આપેલા છે એટલા માટે આપણને વેલ્યુ મળશે del u upon del x ની. So this is called the equation number 1. Del v upon del x is equal to 6x into 2y minus 1. હવે મિત્રો આપણે ફંક્શન u પણ જોશે. તો એ ફંક્શન u મેળવવા માટે આપણી પાસે CR કન્ડિશન છે. સો હિયર વી યુઝ અવર CR કન્ડિશન. મિત્રો del v upon del x, so we know del u upon del y is equal to minus del v upon del x. તો del v upon del x ની વેલ્યુ થઈ જશે મિત્રો minus del v upon del y. So here by CR condition, here we use our CR condition, del v upon del x બરાબર લખાશે minus del u upon del y, અને રાઇટ હેન્ડ સાઈડમાં વેલ્યુ એઝ ઇટ રહેશે 6x into 2i minus 1. હવે જે મિત્રો આ માઇનસ હતા આ બાજુ લઈએ આપણે રાઇટ હેન્ડ સાઈડમાં, તો del u upon del y ની વેલ્યુ થશે minus 6x into 2i minus 1. This is called the equation number 2. હવે મિત્રો આપણે આગળ del v by del x ની પણ વેલ્યુ છે અને del u upon del y ની પણ વેલ્યુ છે. મિત્રો આપણે અહીંથી v નું ફંક્શન જોઈએ છે અને આમાંથી આપણને ફંક્શન મળશે u નું. તો એ મેળવવા માટે ઇક્વેશન 1 છે મિત્રો એનું આપણે પાર્શિયલ ઇન્ટિગ્રેશન કરીએ છીએ વિથ રિસ્પેક્ટ ટુ x. એ જ રીતે ઇક્વેશન 2 નું પાર્શિયલ ઇન્ટિગ્રેશન કરીશું વિથ રિસ્પેક્ટ ટુ y. સો ઇન્ટિગ્રેટિંગ પાર્શિયલી વિથ રિસ્પેક્ટ ટુ x ઓફ ઇક્વેશન 1. મિત્રો આપણે ઇક્વેશન 1 છે એનું પાર્શિયલ ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ x કરી છીએ તો એટ ધેટ ટાઈમ આપણા જે y છે કાઉન્ટ થશે કોન્સ્ટન્ટ. તો મિત્રો પાર્શિયલ ઇન્ટિગ્રેશન આ રીતે ડિફાઇન થશે, આ રીતે લખાશે ઇન્ટિગ્રેશન y કાઉન્ટ એઝ ધી કોન્સ્ટન્ટ del v upon del x into dx is equal to ઇન્ટિગ્રેશન. આપણે ઇક્વેશન 1 નું ઇન્ટિગ્રેશન કરીએ છીએ તો આગળ લખાશે ઇન્ટિગ્રેશન del v upon del x dx is equal to ઇન્ટિગ્રેશન 6x into 2y minus 1 into dx.
at that time y count as the constant. તો મિત્રો આનું પાર્શિયલ ઇન્ટિગ્રેશન કરીએ તો આ બાજુ મળશે આપણને ઇન્ટિગ્રેશન પાર્શિયલી અને પાર્શિયલ ડેરિવેટિવ કટ થઈ જશે એટલે વધશે ફંક્શન ઓફ v ઇઝ ઇક્વલ ટુ મિત્રો એ 2y - 1 કોન્સ્ટન્ટ કાઉન્ટ થશે કારણ કે આપણે પાર્શિયલ ઇન્ટિગ્રેશન રિસ્પેક્ટ ટુ એક્સ કરીએ. સો 6 છે ઇટ ઇઝ એક્સનું મિત્રો ઇન્ટિગ્રેશન થશે x²/2 અને જે પ્રમાણે મિત્રો તમને આગળ લેક્ચરમાં કીધું એ પ્રમાણે જ્યારે આપણે પાર્શિયલ ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરીએ ત્યારે ટર્મ એડ થશે phi of y. So here we had the function phi of y. મિત્રો અહીંથી 2 3 જા 6 તો આપણને v ની વેલ્યુ મળશે 3x² * 2y - 1 પ્લસ phi of y. ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 3. જે રીતે મિત્રો આપણે ઇન્ટિગ્રેશન આપણે કોન્સ્ટન્ટ c એડ કરી છે એ જ રીતે આ ફંક્શનમાં કોન્સ્ટન્ટ ટર્મ થશે phi of y કારણ કે આપણા y કેવો કાઉન્ટ થશે કોન્સ્ટન્ટ કાઉન્ટ થશે તો આપણે અહીં કોન્સ્ટન્ટ ટર્મ જ એડ કરી છે phi of y ના ફોર્મમાં. રેડી તો અહીંથી મિત્રો આપણને ફંક્શન v મળી ગયું છે. એ જ રીતે મિત્રો ફંક્શન u મેળવવા માટે ઇક્વેશન 2 નું પાર્શિયલ ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ y કરીશું. તો જે રીતે મિત્રો વિથ રિસ્પેક્ટ ટુ x કરી છે એ જ રીતે વિથ રિસ્પેક્ટ ટુ y કરીશું. તો અહીં લખાશે ઇન્ટિગ્રેશન ∂u/∂y dy ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન -6x 2y - 1 dy. હવે મિત્રો અહીં આપણે x કાઉન્ટ થશે કોન્સ્ટન્ટ. તો અહીં મિત્રો ડાયરેક્ટ કરેલ છે. અહીંયા થશે મિત્રો u. This is the integration ∂u/∂y. આ મિત્રો ઇન્ટિગ્રેશન -6x 2y - dy. તો આ બાજુથી મળશે આપણને વેલ્યુ u ઇઝ ઇક્વલ ટુ -6x એઝ ઇટ ઇઝ. મિત્રો 2y નું થશે 2 એઝ ઇટ ઇઝ, y નું થશે y²/2 -1 નું થશે y. તો એ જ ઇન્ટિગ્રેશન મિત્રો ડાયરેક્ટ કરેલ છે. સો u ઇઝ ઇક્વલ ટુ -6x અહીંથી 2 2 કટ થઈ જશે y² - y. મિત્રો વિથ રિસ્પેક્ટ ટુ y કરી ત્યારે ટર્મ એડ થશે phi of x and phi of x is the any constant terms in a form of x. તો અહીંથી મિત્રો આપણને વેલ્યુ મળશે u ની. મિત્રો આપણી પાસે u અને v બંને ફંક્શન મળી ગયા છે તો આપણે ફંક્શન જોઈએ છે f of z is equal to u plus iv. So here we substitute this value u and v in our function. So here we write as the now f of z is equal to u plus iv. So here we substitute the value of u and v. મિત્રો આપણે જે u અને v ની વેલ્યુ મળેલ છે આપણે અહીં સબસ્ટિટ્યુટ કરેલ છે. હજી મિત્રો આપણું જે ફંક્શન મળ્યું છે પૂરેપૂરું ફંક્શન છે નહીં, એમાંથી આપણે કઈ વેલ્યુ ફાઇન્ડ કરવાનું રહેશે phi of x અને phi of y ની. જો એ વેલ્યુ આપણને મળી જાય એ વેલ્યુ આમાં સબસ્ટિટ્યુટ કરી દઈશું તો આપણને આપણું એનાલિટિક ફંક્શન f of z મળી જશે. તો એ વેલ્યુ ફાઇન્ડ કરવા માટે મિત્રો આપણને વેલ્યુ આપેલી છે f of 0 is equal to 3 - 2i. તો f of 0 ને શું લખાશે મિત્રો 0 + 0i is equal to 3 - 2i. તો મિત્રો આમાંથી x ની વેલ્યુ પણ 0 થશે અને y ની વેલ્યુ પણ 0 થશે. f of z બરાબર આપણી પાસે u + iv. તો z ને લખાશે x + iy is equal to this value. હવે મિત્રો આપણી પાસે છે f of 0 is equal to 3 - 2i. f of 0 is equal to 3 - 2i મીન્સ આ જે ફંક્શન છે આપણે મળી ગયું છે f of z એની વેલ્યુ 0 આગળ કેટલી મળે છે 3 - 2i. તો એને મિત્રો આપણે કમ્પેર કરાવી 0 + 0i is equal to 3 - 2i. સો ફ્રોમ ઇક્વેશન 5 મીન્સ આ ઇક્વેશનમાં x બરાબર વેલ્યુ મળશે મિત્રો 0 અને y is equal પણ 0 થશે. સો હિયર વી સબસ્ટિટ્યુટ x is equal to 0 and y is equal to 0 ઇન ધીસ ઇક્વેશન અને એના બરાબર મિત્રો આપણને આન્સર મળે છે 3 - 2i. So here we substitute this value x equal to 0 and y equal to 0 in equation number 5. તો મિત્રો x equal to 0 y equal to 0 તો આખી ટર્મ થઈ જશે 0 પ્લસ phi of x પ્લસ i આખી ટર્મ થઈ જશે 0 પ્લસ phi of y એના બરાબર છે આપણી પાસે 3 - 2i. તો મિત્રો આગળ જોઈએ આપણે તો આ મિત્રો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરેલ છે તો આપણે આગળ વેલ્યુ વધશે phi of x પ્લસ i phi of y અને એનો આન્સર મળે છે આપણને 3 - 2i. તો ફાઇનલી મિત્રો આપણને ફંક્શન આ રીતે મળ્યું phi of x પ્લસ i phi of y ઇઝ ઇક્વલ ટુ સામે વેલ્યુ છે 3 - 2i. એમાંથી મિત્રો આપણો રિયલ પાર્ટ થશે phi of x ઇઝ ઇક્વલ ટુ 3 અને ઇમેજનરી પાર્ટ થશે phi of y ઇઝ ઇક્વલ ટુ -2. તો આપણને બંને વેલ્યુ મળી ગઈ છે phi of x ઇઝ ઇક્વલ ટુ 3 મળશે અને phi of y ઇઝ ઇક્વલ ટુ -2. આ બંને વેલ્યુને મિત્રો ઇક્વેશન 5 માં આપણે સબસ્ટિટ્યુટ કરી દઈએ મીન્સ આમાં આપણે સબસ્ટિટ્યુટ કરી દઈશું વેલ્યુ
ફાઈ ઓફ એક્સ અને ફાઈ ઓફ વાય, જેનાથી આપણને આપણું એનાલિટિક ફંક્શન ફાઈ ઓફ એફ ઝેડ મળી જશે. સો હિયર વી સબસ્ટિટ્યુટ ધીસ વેલ્યુ ઇન ઇક્વેશન 5. તો ફાઈ ઓફ એક્સ મળ્યા હતા આપણને 3 એ પણ આપણે સબસ્ટિટ્યુટ કરેલ છે અને ફાઈ ઓફ વાયની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરેલ છે -2. મિત્રો એ સબસ્ટિટ્યુટ કરવાથી આપણને આપણું ફંક્શન મળી જશે એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ -xx વાય સ્ક્વેર માઇનસ વાય પ્લસ 3 પ્લસ આઈ 3x સ્ક્વેર ઇન્ટુ 2y માઇનસ 1 માઇનસ 2. તો આ મિત્રો આપણું જે રિક્વાયર્ડ એનાલિટિક ફંક્શન છે આપણને મળી ગયું છે. સો ધીસ ઇઝ ધ રિક્વાયર્ડ એનાલિટિક ફંક્શન, ધીસ ઇઝ ધ રિયલ પાર્ટ એન્ડ ધીસ ઇઝ ધ ઇમેજનરી પાર્ટ. હવે મિત્રો આપણને આગળ ક્વેશ્ચનમાં કીધું છે also find the value phi of 1 plus i. તો મિત્રો આપણને ફંક્શન phi of f z મળી ગયું છે, મીન્સ phi of x plus i y મળી ગયા છે. તો એમાં કમ્પેર કરાવી મિત્રો તો x બરાબર 1 થશે અને y બરાબર 1 થશે. વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી દઈશું તો આપણને વેલ્યુ મળી જશે phi of 1 plus i ની. સો હિયર વી સબસ્ટિટ્યુટ ધીસ વેલ્યુ ઇન અવર એનાલિટિક ફંક્શન. તો આપણે આગળ એનાલિટિક ફંક્શન મળી ગયું છે f of z ઇઝ ઇક્વલ ટુ ધીસ. હવે એ ફંક્શનની વેલ્યુ મિત્રો આપણે f of 1 plus i આગળ ફાઇન્ડ કરવાનું છે. જે રીતે મિત્રો આપણે કોઈ ફંક્શન આપેલું હોય f of x ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર, એની વેલ્યુ આપણે 0.3 આગળ ફાઇન્ડ કરવી તો આપણે શું લખીએ છીએ f of 3 લખીએ છીએ. સો હાઉ ટુ ફાઇન્ડ હિયર વી સબસ્ટિટ્યુટ x ઇક્વલ ટુ 3 દેટ મીન્સ 9. તો એ જ રીતે મિત્રો આપણે આગળ ફંક્શન છે f of z ઇક્વલ ટુ ધીસ, એમાં મિત્રો આપણા x બરાબર 1 થશે અને y ઇક્વલ ટુ 1 થશે. સબસ્ટિટ્યુટ કરી દઈશું તો આપણને વેલ્યુ મળી જશે આપણા ફંક્શન એટ પોઈન્ટ 1 પ્લસ i. સો હિયર વી જસ્ટ સબસ્ટિટ્યુટ ઇન ધીસ ઇક્વેશન x ઇઝ ઇક્વલ ટુ 1 એન્ડ y ઇઝ ઇક્વલ ટુ 1. સો વી ગેટ ધી આન્સર 3 પ્લસ i. મિત્રો આ ફંક્શનમાં x ઇક્વલ ટુ 1 સબસ્ટિટ્યુટ કરેલ છે આપણે અને y ઇક્વલ ટુ 1 સબસ્ટિટ્યુટ કરેલ છે, કારણ કે આપણે વેલ્યુ ફાઇન્ડ કરવાનું છે એટ પોઈન્ટ 1 પ્લસ i પાસે. તો એને આપણે કમ્પેર કરાવી x પ્લસ i y ફોર્મ સાથે તો x બરાબર 1 થશે અને y ની વેલ્યુ પણ કેવી થશે 1 થશે. સો વી ગેટ ધ વેલ્યુ f of 1 plus i એટ અ પોઈન્ટ of this function at a point 1 plus i is 3 plus i. મીન્સ આજે આપણું ફંક્શન છે f of z, એની વેલ્યુ એટ અ પોઈન્ટ 1 plus i આગળ આપણને મળશે 3 plus i. સો ધીસ ઇઝ ધ સોલ્યુશન ઓફ રિક્વાયર્ડ ક્વેશ્ચન. નાવ વી સી ધી નેક્સ્ટ થિયરમ. So what is this statement? Prove that f of z is equal to u plus iv and f bar z. So f bar z denote the conjugate of function f of z. Are analytic function, then f of z is the constant function. મિત્રો સ્ટેટમેન્ટ એવું કહેવા માગે છે આપણી પાસે f of z એનાલિટિક ફંક્શન છે. હાઉ ટુ ડિફાઇન u પ્લસ iv. તો આ એનાલિટિક ફંક્શન છે, રેડી. એનો કોન્જ્યુગેટ, તો એનો કોન્જ્યુગેટ ડિનોટ થશે f બાર z. હાઉ ટુ ડિફાઇન u માઇનસ iv. એ પણ એનાલિટિક ફંક્શન છે, ઇઝ ઓલ્સો એનાલિટિક ફંક્શન. ઇફ f of z is analytic function and f its conjugate is also analytic function, then f of z is constant function. મીન્સ કોઈ કોમ્પ્લેક્સ ફંક્શન એનાલિટિક હોય અને એનો કોન્જ્યુગેટ પણ એનાલિટિક ફંક્શન હોય તો ફંક્શન f of z હંમેશા કોન્સ્ટન્ટ ફંક્શન હોય એવું પ્રૂફ કરવાનું છે. સો લેટ્સ સી પ્રૂફ. f of z and f bar z are analytic function, then prove that f of z is the constant function. તો મિત્રો આપણે એવું બતાવવાનું છે કે આપણું જે ફંક્શન f of z છે એ કોઈ કોન્સ્ટન્ટ ફંક્શન છે. તે પ્રૂફ કરવા માટે મિત્રો આપણને ઓલરેડી થિયરમમાં સ્ટેટમેન્ટમાં કીધું છે આપણું f of z કેવું છે એનાલિટિક ફંક્શન છે અને f bar z એનો કોન્જ્યુગેટ પણ કેવો છે એનાલિટિક ફંક્શન છે. સો હિયર વી યુઝ ધ શેર કન્ડિશન ટુ પ્રૂવ ધીસ રિઝલ્ટ. સો ફર્સ્ટ ઓફ ઓલ વી હેવ f of z u plus iv be analytic function. મિત્રો આપણું f of z ફંક્શન છે કેવું છે એનાલિટિક ફંક્શન છે. સો f of z satisfy this CR condition. So we write as the del u upon del x is equal to del u upon del y and del u upon del y is equal to minus del u upon del x. This is called the equation number 1. મિત્રો એને આપણે ઇક્વેશન નંબર 1 કહી દીધું છે. જે રીતે મિત્રો આપણું f of z એનાલિટિક ફંક્શન છે એ જ રીતે આપણું f of બાર પણ કેવું છે એ પણ એનાલિટિક ફંક્શન છે, તો એ પણ CR કન્ડિશન સેટિસ્ફાય કરશે. તો મિત્રો એની CR કન્ડિશન આપણામાં લખાશે del u upon del x is equal to minus del u upon del y and del u upon del y is equal to del u upon del x. હવે મિત્રો આ જે આપણી કન્ડિશન છે એ આપણે કન્ડિશન લખી છે u પ્લસ iv માટે, રેડી.
અને આ જે કન્ડિશન છે આપણે લખીએ છીએ યુ માઇનસ આઈવી માટે. તો યુ પ્લસ આઈવી હોય ત્યારે આપણી શેર કન્ડિશન લખાશે ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ વાય. પણ જ્યારે યુ માઇનસ વી મીન્સ એના કોન્જ્યુગેટ માટે શેર કન્ડિશન લખી ત્યારે મિત્રો કન્ડિશન આપણામાં લખાશે ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ યુ અપોન ડેલ એક્સ. તો મિત્રો જ્યારે પ્લસ હશે વચ્ચે ત્યારે આપણે ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ વાય લખાશે, અને માઇનસ હશે ત્યારે લખાશે ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ યુ અપોન ડેલ વાય. તો જ્યારે પ્લસ સાઇન હોય છે ત્યારે ડેલ યુ અપોન ડેલ વાય લખીએ છીએ આપણે માઇનસ ડેલ યુ અપોન ડેલ એક્સ. જ્યારે માઇનસ સાઇન હશે મિત્રો ત્યારે લખાશે ડેલ યુ અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ. તો ઇન શોર્ટ જ્યારે આપણે શેર કન્ડિશન યુ માઇનસ આઈવી માટે લખી ત્યારે મિત્રો આ રીતે લખાશે. તો ખાસ યાદ રાખજો શેર કન્ડિશન ફંક્શન કોન્જ્યુગેટ માટે શેર કન્ડિશન કઈ રીતે લખાશે ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ યુ અપોન ડેલ વાય, અને ડેલ યુ અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ. મીન્સ મિત્રો માઇનસ સાઇન ચેન્જ થઈ જશે. જ્યારે યુ પ્લસ આઈવી માટે લખીએ છીએ ત્યારે ફર્સ્ટ ટર્મ પોઝિટિવ રહે છે અને સેકન્ડ ટર્મ નેગેટિવ રહે છે. જ્યારે માઇનસમાં લખી કોન્જ્યુગેટ માટે લખીએ ત્યારે ફર્સ્ટ ટર્મ નેગેટિવ રહેશે અને સેકન્ડ ટર્મ પોઝિટિવ લખાશે. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ શેર કન્ડિશન ફોર કોન્જ્યુગેટ. સો ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 2. મિત્રો આપણે બે શેર કન્ડિશન યુઝ કરેલ છે ફોર એફ ઓફ ઝેડ એન્ડ એફ બાર ઝેડ. સો હિયર વી ગેટ ધી ટુ ઇક્વેશન 1 and 2. હવે મિત્રો ઇક્વેશન 1 અને 2નું આપણે એડિશન કરીએ છીએ. હિયર વી ડુઈંગ ધી એડિશન ઓફ ઇક્વેશન 1 and 2. તો ઇક્વેશન 1 and 2નું એડિશન કરીએ મિત્રો તો લેફ્ટ સાઈડમાં એડિશન થશે ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ ડેલ યુ અપોન ડેલ એક્સ, અને રાઇટ હેન્ડ સાઈડમાં એડિશન થશે ડેલ યુ અપોન ડેલ વાય માઇનસ ડેલ યુ અપોન ડેલ વાય. મીન્સ આ બે ટર્મનું એડિશન થશે. એ જ રીતે આ બે ટર્મનું એડિશન થશે. તો આ ટર્મનું એડિશન કરીએ મિત્રો તો લેફ્ટ હેન્ડ સાઈડમાં થશે ડેલ યુ અપોન ડેલ વાય પ્લસ ડેલ યુ અપોન ડેલ વાય, અને રાઇટ હેન્ડ સાઈડમાં એડિશન થશે માઇનસ ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ ડેલ યુ અપોન ડેલ એક્સ. તો મિત્રો ઇક્વેશન 1 અને 2નું આપણે એડિશન કરેલ છે. સો હિયર 2 ટાઈમ ડેલ યુ અપોન ડેલ એક્સ, અને આ મિત્રો બંને પોઝિટિવ નેગેટિવ કટ થઈ જશે. સિમિલરલી હિયર ડેલ યુ અપોન ડેલ વાય પ્લસ ડેલ યુ અપોન ડેલ વાય 2 ટાઈમ્સ ડેલ યુ અપોન ડેલ વાય, હિયર માઇનસ positive cut. So del u upon del x is equal to 0 and del u upon del y is equal to 0. તો મિત્રો આપણે ઇક્વેશન 1 અને 2નું એડિશન કરેલ છે તો આપણને બે વેલ્યુ મળી છે. del u upon del x is equal to 0 મળશે અને del u upon del y પણ 0 મળશે. હવે મિત્રો del u upon del y બરાબર લખાશે માઇનસ del u upon del x. as we know del u upon del y is equal to minus del v upon del x. બટ ડેલ યુ અપોન ડેલ વાયની વેલ્યુ મિત્રો 0 છે. સો માઇનસ આ બાજુ લઈ આવી તો પણ ટર્મ કેવી રહેશે આપણી 0 રહેશે. ધેટ મીન્સ એના બરાબર લખાશે ડેલ યુ અપોન ડેલ એક્સ. સો ઇન શોર્ટ ડેલ યુ અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ 0 એન્ડ ડેલ વી અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0. મિત્રો આપણે બતાવવાનું છે કે આપણું એફ ઓફ ઝેડ કેવું છે કોન્સ્ટન્ટ ફંક્શન છે બતાવવાનું છે. તો ડાયરેક્ટ તો આપણને એફ ઓફ ઝેડ મળશે નહીં. તો એફ ઓફ ઝેડ મેળવવા માટે આપણી પાસે ફોર્મ્યુલા છે એફ ડેશ ઝેડ. તો એફ ડેશ ઝેડ આપણે ફોર્મ્યુલા યુઝ કરીશું અને એનું ઇન્ટિગ્રેશન કરીશું જેનાથી આપણને મળી જશે એફ ઓફ ઝેડ. અને આન્સર કેવો મળવો જોઈએ કોન્સ્ટન્ટ આપણને મળતા હોવા જોઈએ. નાવ વી યુઝ એફ ડેશ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ આઈ ડેલ વી અપોન ડેલ એક્સ. હવે મિત્રો આપણને ડેલ યુ અપોન ડેલ એક્સ મળ્યા છે 0 અને ડેલ વી અપોન ડેલ એક્સ પણ આપણને મળ્યા છે 0. મિત્રો ફોર્મ્યુલામાં આપણે ડેલ વી અપોન ડેલ એક્સની વેલ્યુ જોતી હતી એટલા માટે આપણે ડેલ વી અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ ડેલ વી અપોન ડેલ એક્સ આપણે અહીંયા લખેલા છે. સો એફ ડેશ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ આઈ ડેલ વી અપોન ડેલ એક્સ. તો બંનેની વેલ્યુ આપણને મળે છે 0. સો હિયર વી સબસ્ટિટ્યુટ ધ વેલ્યુ. સો એફ ડેશ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 0. મિત્રો એફ ડેશ ઝેડ આપણને 0 મળે છે. આપણે એફ ઓફ ઝેડ જોઈએ છે. સો હિયર વી ડુઈંગ ધ ઇન્ટિગ્રેશન બોથ ધી સાઇડ, ઇન્ટિગ્રેટિંગ બોથ સાઇડ વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ. સો લખાશે ઇન્ટિગ્રેશન એફ ડેશ ઝેડ ડી ઝેડ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન 0 ડી ઝેડ. અહીં મિત્રો થઈ જશે એફ ડેશ ઝેડના એફ ઓફ ઝેડ. 0નું ઇન્ટિગ્રેશન 0 પ્લસ એડ થશે સી વેર સી ઇઝ ધી કોન્સ્ટન્ટ. સો ફાઇનલી વી ગેટ એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ સી વેર સી ઇઝ ધી કોન્સ્ટન્ટ. તો મિત્રો સી તો આપણા કોન્સ્ટન્ટ છે. ધેટ મીન્સ આપણા એફ ઓફ ઝેડ કેવા થઈ ગયા કોન્સ્ટન્ટ થઈ ગયા. ધેટ મીન્સ એફ ઓફ ઝેડ ઇઝ ધી કોન્સ્ટન્ટ ફંક્શન. તો મિત્રો આપણા એફ ઓફ ઝેડ પણ કેવા હતા એનાલિટિક ફંક્શન હતા. એનો કોન્જ્યુગેટ એફ બાર ઝેડ એ પણ કેવા હતા એનાલિટિક ફંક્શન હતા. તો ફાઇનલી આપણું જે ફંક્શન એફ ઓફ ઝેડ હતું એ કેવું છે કોન્સ્ટન્ટ ફંક્શન છે. તો મિત્રો આ ખાસ યાદ રાખજો સ્ટેટમેન્ટ. એફ ઓફ ઝેડ પણ એનાલિટિક ફંક્શન હોય
અને એનો કોન્જ્યુગેટ પણ એનાલિટિક ફંક્શન હોય તો હંમેશા આપણું ફંક્શન એફ ઓફ ઝેડ કેવું હોય? કોન્સ્ટન્ટ ફંક્શન હોય. પ્રૂફ મિત્રો સાવ એકદમ સિમ્પલ છે. પાછું એક વખત રિપીટ કરી લઈએ આપણે. મિત્રો આપણને એફ ઓફ ઝેડ એનાલિટિક ફંક્શન આપેલ છે અને એફ બાર ઝેડ પણ એનાલિટિક ફંક્શન આપેલ છે. રેડી? તો કાંઈ આપણે કરેલ નથી. અહીં બંને માટે શિયર કન્ડિશન લખેલ છે. એફ ઓફ ઝેડ માટે શિયર કન્ડિશન લખેલ છે અને એફ બાર ઝેડ માટે શિયર કન્ડિશન લખેલ છે. રેડી? તો આપણને બે ઇક્વેશન મળેલ છે અહીં, ઇક્વેશન 1 અને ઇક્વેશન 2. હવે ઇક્વેશન 1 અને 2નું મિત્રો આપણે એડિશન કરેલ છે. એડિશન કરવાથી મિત્રો આપણને વેલ્યુ મળશે del u upon del x બરાબર 0. એડિશન કરવાથી 1 + 2 કરવાથી આપણને વેલ્યુ મળશે del u upon del x બરાબર 0 અને del u upon del y બરાબર 0. હવે del u upon del y બરાબર લખાશે del u માઇનસ del u upon del x અને એના બરાબર 0 થઈ જશે. તો ફાઇનલી વેલ્યુ આપણને મળશે del u upon del x = 0 એન્ડ del v upon del x = 0. તો બંનેની વેલ્યુ મિત્રો 0 છે. તો આપણે હવે ફોર્મ્યુલા યુઝ કરેલ છે f' z = del u upon del x પ્લસ I del v upon del x. એમાં બંનેની વેલ્યુ આપણે સબસ્ટિટ્યુટ કરેલ છે તો લખાશે 0 + I0. તો ફાઇનલ આન્સર ઇઝ ધી 0. તો મિત્રો આપણને f' બરાબર મળે છે 0. આપણે એફ ઓફ ઝેડ જોઈએ છે તો બંને બાજુ ઇન્ટિગ્રેશન કરે છે. રેડી? સો ઇન્ટિગ્રેશન dz. તો અહીંયાથી મળશે આપણને એફ ઓફ ઝેડ અને અહીંયાથી મળશે આપણને c. સો એફ ઓફ ઝેડ = c મળશે. દેટ મીન્સ c ઇઝ ધ કોન્સ્ટન્ટ એઝ વી નો. સો ફાઇનલી એફ ઓફ ઝેડ ઇઝ ધ કોન્સ્ટન્ટ function. So this is the proof of our theorem. It's a very easy proof. Just write down the shear condition for f of z and its conjugate f bar z. તો મિત્રો જ્યારે f bar z માટે શેર કન્ડિશન લખો ત્યારે ખાસ યાદ રાખજો કન્ડિશન કઈ રીતે લખાશે? del u upon del x = માઇનસ del u upon del y and del u upon del y = del u upon del x. જો તમને f of z ની કન્ડિશન આવડતી હશે તો એના ઉપર તમે f bar z ની લખી શકશો. So this is the proof of this theorem. Now we see the next example. So what is the next example? Prove that analytic function of constant modulus is also constant function. તો મિત્રો અહીં પહેલાં સ્ટેટમેન્ટ સમજી શું કહેવા માગે છે. સ્ટેટમેન્ટમાં એવું કીધું છે કોઈ એનાલિટિક ફંક્શન હોય એક એનો મોડ્યુલસ કોન્સ્ટન્ટ હોય તો એ એનાલિટિક ફંક્શન આપણે કેવું થશે? કોન્સ્ટન્ટ ફંક્શન થશે. ફોર એક્ઝામ્પલ મિત્રો આપણું ફંક્શન છે એફ ઓફ ઝેડ = u + iv. હવે મિત્રો આનો મોડ્યુલસ, તો મોડ્યુલસ કઈ રીતે ડિફાઇન કરી છે આપણે? મોડ્યુલસ ઓફ એફ ઓફ ઝેડ = મોડ્યુલસ ઓફ u + iv કોન્સ્ટન્ટ. મિત્રો સ્ટેટમેન્ટ એવું કહેવા માગે છે કોઈ એનાલિટિક ફંક્શનનો મોડ્યુલસ કોન્સ્ટન્ટ હોય તો એ ફંક્શન એફ ઓફ ઝેડ કોન્સ્ટન્ટ ફંક્શન હોય. તો મિત્રો આપણે બતાવવાનું છે કે આપણું એફ ઓફ ઝેડ કેવું છે? કોન્સ્ટન્ટ ફંક્શન છે. તો આગળ મિત્રો જે રીતે આપણે થિયરમમાં જોયું એ જ કોન્સેપ્ટ મિત્રો અહીં એપ્લાય કરવાના થશે. તો સેમ વેમાં મિત્રો આપણે અહીં પ્રૂફ કરવાનું છે એફ ઓફ ઝેડ કોન્સ્ટન્ટ ફંક્શન. તો અગેન મિત્રો આપણે f' બરાબર 0 મળશે અને એનું ઇન્ટિગ્રેશન કરવાથી આપણને એફ ઓફ ઝેડ બરાબર c મળશે. સો સેમ થિંગ એપ્લાય હિયર. હવે મિત્રો એમાં આપણને એફ ઓફ ઝેડ અને એફ બાર ઝેડ બંને એનાલિટિક ફંક્શન આપેલા હતા. રેડી? આમાં આપણને આપેલા છે એનો મોડ્યુલસ કોન્સ્ટન્ટ છે. તો આપણે મિત્રો જે આપેલું છે એનો આપણે યુઝ કરીશું. આપણને આપેલું છે એનાલિટિક ફંક્શનનો મોડ્યુલસ કોન્સ્ટન્ટ છે. તો મિત્રો એ આપણને જે આપેલું છે સ્ટેટમેન્ટમાં એ નોટનો આપણે યુઝ કરીશું. વી હેવ ગિવન મોડ્યુલસ ઓફ u + iv ઇઝ ધી કોન્સ્ટન્ટ. So first of all here we understood how to find the modulus. This is the function f of z = first of all as we know મિત્રો આપણે આગળ z છે x + iy એનો મોડ્યુલસ આપણે ડિફાઇન કરેલ છે. મોડ્યુલસ z = મોડ્યુલસ ઓફ x + iy. હાઉ ટુ ડિફાઇન? √x² + y². તો આ મિત્રો આપણે વેરિયેબલનો મોડ્યુલસ ડિફાઇન કરેલ છે √x² + y². એ જ રીતે મિત્રો આપણો ફંક્શન છે f of z એનો મોડ્યુલસ ડિફાઇન કરી તો f of z કઈ રીતે ડિફાઇન કરેલ છે? u + iv. સો મોડ્યુલસ ઓફ u + iv ડિફાઇન ઇઝ ધી √u² + v². આનો આન્સર મિત્રો આપણને કોન્સ્ટન્ટ આપેલા છે. સો લેટ્સ સી પ્રૂફ. લેટ f of z બી એનાલિટિક ફંક્શન. તો મિત્રો આપણને ફંક્શન છે આપણું f of z એ કેવું છે? એનાલિટિક ફંક્શન છે. અને બીજી વસ્તુ આપણને આપેલી છે વી હેવ ઇટ્સ મોડ્યુલસ ઇઝ કોન્સ્ટન્ટ.
અને એનો મોડ્યુલસ આપણને કોન્સ્ટન્ટ આપેલો છે. તો કેવી રીતે લખાશે? મોડ્યુલસ ઓફ એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ મિત્રો આપણે કોન્સ્ટન્ટ આપેલા છે. સપોઝ મોડ્યુલસ ઇઝ ધી કે વેર કે ઇઝ ધી નોન ઝીરો. તો મિત્રો આપણે મોડ્યુલસ એફ ઓફ ઝેડ બરાબર કોન્સ્ટન્ટ આપેલા છે. રેડી? કોન્સ્ટન્ટ. તો એને આપણે કહી દીધા છે કે, અને આપણા કે કેવા છે? નોન ઝીરો છે. સો વી હેવ ગિવન મોડ્યુલસ ઓફ એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ કોન્સ્ટન્ટ, દેટ મીન્સ કે વેર કે ઇઝ ધી નોન ઝીરો. મિત્રો બંને બાજુ સ્ક્વેર કરીએ તો શું લખાશે? મોડ્યુલસ એફ ઓફ ઝેડ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ કે સ્ક્વેર. મોડ્યુલસ ઝેડ આપણી પાસે છે. મોડ્યુલસ એફ ઓફ ઝેડ વી ડિફાઇન એઝ ધી મોડ્યુલસ ઓફ યુ પ્લસ આઈવી એન્ડ વી ડિફાઇન એઝ ધી અંડર રૂટ યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર. બંને બાજુ મિત્રો સ્ક્વેર કરી મોડ્યુલસ એફ ઓફ ઝેડ સ્ક્વેર, તો આ બાજુ થઈ જશે અંડર રૂટ યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર હોલ સ્ક્વેર, તો બરાબર થઈ જશે યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર. તો મોડ્યુલસ ઓફ એફ ઓફ ઝેડ સ્ક્વેરની વેલ્યુ મળશે મિત્રો આપણને યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર. So that's why here we write modulus of fz whole square is equal to u square plus v square. તો મિત્રો મોડ્યુલસ એફ ઓફ ઝેડ હોલ સ્ક્વેરની વેલ્યુ થશે યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ કે સ્ક્વેર. આને મિત્રો આપણે ઇક્વેશન નંબર 1 કહી દીધું છે. રેડી? સો ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 1. હિયર યુ કેન રાઇટ ઇઝ ધી ઇન બ્રેકેટ મોડ્યુલસ ઓફ એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર. મિત્રો તમે બાજુમાં લખી શકો છો મોડ્યુલસ ઓફ એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ અંડર રૂટ યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર. બંને બાજુ સ્ક્વેર કરવાથી આપણને વેલ્યુ મળશે યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર. ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 1 યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર ઇક્વલ કે સ્ક્વેર. હવે મિત્રો અહીંયા ખાસ એ ધ્યાન રાખજો, જે આપણું ઇક્વેશન 1 મળેલ છે એનું પાર્શિયલ ડિફરન્શિએશન કરીએ છીએ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ. Here we are doing partial differentiation of equation 1 with respect to x. મિત્રો આપણે f dash z જોઈ છે. રેડી? f dash z as we know del u upon del x plus I del u upon del x. તો આપણે મિત્રો બે વેલ્યુ જોશે, del u upon del x અને del u upon del x ની. તો મિત્રો આપણે આગળ એકઈ વેલ્યુ છે નહીં. આગળના થિયરમમાં આપણી પાસે બંને વેલ્યુ હતી, del u upon del x અને del u upon del x. તો ડાયરેક્ટલી આપણે એની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી દેવાથી આપણને f dash z મળી ગયા હતા. આ મિત્રો આપણે f dash z મેળવવા છે તો આપણી પાસે del u upon del x અને del u upon del x ની વેલ્યુ હોવી જોઈએ. તો આપણી પાસે એક પણ વેલ્યુ છે નહીં. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી ઓબ્ટેન ધી વેલ્યુ ઓફ del u upon del x અને del u upon del x. એ વેલ્યુ મિત્રો આપણે મળી જાય પછી એને આપણે આ ફોર્મ્યુલામાં સબસ્ટિટ્યુટ કરીશું. તો વેલ્યુ મેળવવા માટે મિત્રો આપણે જે ઇક્વેશન 1 મળેલ છે, ઇક્વેશન 1 એનું પાર્શિયલ ડિફરન્શિએશન કરે છે વિથ રિસ્પેક્ટ ટુ એક્સ. તો આનું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરીએ તો યુ સ્ક્વેરનું થશે 2u del u upon del x પ્લસ વી સ્ક્વેરનું થશે 2v del u upon del x અને કે સ્ક્વેર મિત્રો આપણા કોન્સ્ટન્ટ છે એનું થઈ જશે 0. તો મિત્રો ઇક્વેશન 1નું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરીએ છીએ તો લખાશે del u upon 2 del u upon del x પ્લસ 2v del u upon del x અને કે સ્ક્વેરનું થઈ જશે 0. મિત્રો આમાંથી 2 કોમન છે એનો કોન્સ્ટન્ટ છે, આ બાજુ લેવી 0 થઈ જશે. તો આપણે આગળ ફાઇનલી ઇક્વેશન વધશે del u into del u upon del x plus v del u upon del x is equal to 0. This is called the equation number 2. હવે મિત્રો આમાંથી del u upon del x અને del u upon del x ની આપણને વેલ્યુ મળી છે, પણ આપણે આગળ એક જ ઇક્વેશન છે, હજી એક આવું આપણે ઇક્વેશન જોશે જેને આપણે સોલ્વ કરવાથી આપણને del u upon del x અને del u upon del x ની વેલ્યુ મળશે. તો મિત્રો બીજું ઇક્વેશન આપણે કઈ રીતે મળશે? તો કે જે રીતે આપણે ઇક્વેશન 1નું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ x કરેલ છે એ જ રીતે ઇક્વેશન 1નું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ y કરીશું તો આપણને બીજું ઇક્વેશન મળશે. તો જે રીતે મિત્રો વિથ રિસ્પેક્ટ ટુ x કરેલ છે એ જ રીતે વિથ રિસ્પેક્ટ ટુ y કરીશું અહીંયા. સો 2u del u upon del y પ્લસ 2v del u upon del y અને કે સ્ક્વેરનું વિથ રિસ્પેક્ટ ટુ y કરીએ તો થઈ જશે 0. અગેન મિત્રો અહીંથી 2 કોમન નીકળી જશે, આ બાજુ આવી જશે 0 થઈ જશે. તો ફાઇનલ ઇક્વેશન મળશે આપણને u del u upon del y પ્લસ v del u upon del y is equal to 0. હવે મિત્રો આખું ઇક્વેશન આપણને વિથ રિસ્પેક્ટ ટુ વાયના ફોર્મમાં મળેલ છે અને આપણું જે ફર્સ્ટ ઇક્વેશન છે મિત્રો ઇક્વેશન 2 એક્સના ફોર્મમાં છે. તો બંને ઇક્વેશન આપણે સોલ્વ કરવા છે મિત્રો, તો બંને ઇક્વેશનમાં આપણી પાસે ટર્મ હોવી જોઈએ del u upon del x અને del u upon del x ટર્મ હોવી જોઈએ. તો આપણને મિત્રો જે ઇક્વેશન નંબર 2 મળેલ છે એને આપણે વિથ રિસ્પેક્ટ ટુ એક્સ ફોર્મમાં કન્વર્ટ કરવા છે તો આપણે અહીં શિયર કન્ડિશન યુઝ કરીશું. So here we use the our shear condition because our function f of z is the analytic function. તો મિત્રો del u upon del y છે એના બરાબર લખાશે માઇનસ del u upon del x.
તો મિત્રો અહીં ડેલ યુ અપોન ડેલ વાય બરાબર લખેલ છે આપણે માઇનસ ડેલ યુ અપોન ડેલ એક્સ, અને ડેલ યુ અપોન ડેલ વાય બરાબર લખેલ છે આપણે ડેલ યુ અપોન ડેલ એક્સ. હિયર યુ કેન રાઇટ CR કન્ડિશન. તો મિત્રો આ જે ટર્મ હતી આપણી એ ફર્સ્ટ લખેલ છે વી ઇન્ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ. આ ટર્મ નેગેટિવ છે, આપણે સેકન્ડ લખેલી છે માઇનસ યુ ઇન્ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ બરાબર 0. આને આપણે કહી દઈએ મિત્રો ઇક્વેશન નંબર 3. તો હવે આપણી પાસે બે ઇક્વેશન છે. ઇક્વેશન નંબર 2 ઇન ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ ડેલ યુ અપોન ડેલ એક્સ, અને ઇક્વેશન 3 પણ મિત્રો આપણને કેવો ફોર્મ મળેલ છે ડેલ યુ અપોન ડેલ એક્સ ઇન્ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ. સો વી હેવ ટુ ઇક્વેશન 2 and 3. હવે મિત્રો એમાંથી આપણે ડેલ યુ અપોન ડેલ એક્સ અને ડેલ યુ અપોન ડેલ એક્સની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. તો મિત્રો જે રીતે આપણે લિનિયર ઇક્વેશન સોલ્વ કરી છે એ રીતે આ ઇક્વેશન સોલ્વ કરીશું. હવે મિત્રો આ ટર્મ ઓબ્ઝર્વ કરીએ આપણે. પહેલાં આપણે ડેલ યુ અપોન ડેલ એક્સની વેલ્યુ ફાઇન્ડ કરવી છે. તો મિત્રો આપણામાંથી આપણે ડેલ યુ અપોન ડેલ એક્સને કટ કરવા છે. રેડી? તો આ ટર્મ છે આપણી પ્લસ વી ઇન્ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ, અને આ ટર્મ મિત્રો આપણી છે માઇનસ યુ ઇન્ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ. હવે મિત્રો બંને ટર્મને સરખી કરવી હોય તો આ ટર્મને આપણે વી વડે મલ્ટીપ્લાય કરવા પડે. રેડી? અને આ ટર્મ્સને આપણે મલ્ટીપ્લાય કરવા પડે યુ વડે. તો આ ટર્મ ધેટ મીન્સ આપણે ઇક્વેશન 2ને યુ વડે મલ્ટીપ્લાય કરી અને ઇક્વેશન 3ને આપણે વી વડે મલ્ટીપ્લાય કરી અને બંનેનું આપણે કરીએ છીએ એડિશન. તો મિત્રો અહીં લખેલ છે ઇક્વેશન 2 મલ્ટીપ્લાય વિથ યુ એન્ડ ઇક્વેશન 3 મલ્ટીપ્લાય વિથ ધી વી. સો હિયર ઇક્વેશન 2 મલ્ટીપ્લાય વિથ યુ કરી તો મિત્રો અહીં થઈ જશે યુ સ્ક્વેર ડેલ યુ અપોન ડેલ એક્સ, અહીં આવી જશે યુ ઇન્ટુ વી ડેલ યુ અપોન ડેલ એક્સ. એ જ રીતે ઇક્વેશન 3ને આપણે વી વડે મલ્ટીપ્લાય કરીએ તો અહીં થઈ જશે વી સ્ક્વેર અને આવી જશે વી. મિત્રો ઇક્વેશન 2 અને 3નું એડિશન કરીએ છીએ તો લખાશે યુ સ્ક્વેર ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ યુ ડેલ વી અપોન ડેલ એક્સ ઇક્વલ ટુ 0 પ્લસ વી સ્ક્વેર ડેલ યુ અપોન ડેલ એક્સ માઇનસ યુ ડેલ યુ અપોન ડેલ એક્સ. એડિશન કરી છે મિત્રો. તો આ બે ટર્મ્સમાંથી કોમન નીકળી જશે ડેલ યુ અપોન ડેલ એક્સ, તો લખાશે યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર ડેલ યુ અપોન ડેલ એક્સ. આ બે ટર્મ થઈ જશે કટ ઇઝ ઇક્વલ ટુ 0. તો હવે મિત્રો આપણને ફાઇનલી મળ્યું છે, આપણને મળે છે યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર ઇન્ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0. મિત્રો આ બે ટર્મ્સનું મલ્ટિપ્લિકેશન 0 છે, બટ એઝ વી નો યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ કે સ્ક્વેર. મિત્રો આના બરાબર કોણ છે? યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર બરાબર કે સ્ક્વેર છે, અને કે સ્ક્વેર કેવા છે? નોન ઝીરો છે. મીન્સ આ ક્યાંક કોઈ ટર્મ કેવી છે? નોન ઝીરો છે, અને આન્સર આપણને 0 મળે છે. તો એનો મતલબ શું થશે? ડેલ યુ અપોન ડેલ એક્સ આપણા કેવા છે? 0 છે. ધેટ મીન્સ હિયર વી રાઇટ એઝ ધી ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0. વાય? બીકોઝ યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર ઇઝ કે સ્ક્વેર એન્ડ નોન ઝીરો. તો મિત્રો આપણને ડેલ યુ અપોન ડેલ એક્સની વેલ્યુ મળી ગઈ છે 0. સો હિયર ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0. તો આ રીતે આપણને મિત્રો ડેલ યુ અપોન ડેલ એક્સ મળ્યા છે. એ જ રીતે આપણે ડેલ યુ અપોન ડેલ એક્સ ફાઇન્ડ કરી છે. તો એ ફાઇન્ડ કરવા માટે ઇક્વેશન 2ને વી વડે મલ્ટીપ્લાય કરી છે અને ઇક્વેશન 3ને આપણે યુ વડે મલ્ટીપ્લાય કરી છે. રેડી? હવે મિત્રો આપણે ડેલ યુ અપોન ડેલ એક્સને કટ કરવા છે, એટલા માટે આપણે ઇક્વેશન 2ને વી વડે મલ્ટીપ્લાય કરેલ છે અને ઇક્વેશન 3ને યુ વડે મલ્ટીપ્લાય કરેલ છે. સો અગેન હિયર વી ગીવ ધ સિમ્પ્લિફિકેશન. તો મિત્રો આ બે ટર્મ્સ કટ થઈ જશે. આ બે ટર્મ્સમાંથી અહીં માઇનસ માઇનસ થઈ જશે પ્લસ ડેલ યુ અપોન ડેલ એક્સ કોમન નીકળી જશે. અગેન વધશે મિત્રો યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0. બટ એઝ વી નો યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર ઇઝ નોન ઝીરો. સો અગેન વી ગેટ ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0. તો મિત્રો જે રીતે આપણે ડેલ યુ અપોન ડેલ એક્સની વેલ્યુ ફાઇન્ડ કરી એ જ રીતે આપણે ડેલ યુ અપોન ડેલ એક્સની વેલ્યુ ફાઇન્ડ કરેલ છે. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ. મિત્રો આ ખાલી સિમ્પ્લિફિકેશન આપેલ છે, તમે જોશો એટલે વ્યવસ્થિત સમજાઈ જશે. અગેન મિત્રો ડેલ સ્ક્વેર યુ સ્ક્વેર પ્લસ વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ કે સ્ક્વેર છે, એ નોન ઝીરો છે. તો ડેલ વી અપોન ડેલ એક્સ થઈ જશે 0. તો આપણને મિત્રો બંને વેલ્યુ મળી ગઈ છે, ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 અને ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0. નાવ વી સબસ્ટિટ્યુટ ધીસ વેલ્યુ ઇન અવર ઇક્વેશન f ડેશ z ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ આઈ ડેલ યુ અપોન ડેલ એક્સ. સો 0 પ્લસ આઈ 0 ઇઝ ઇક્વલ ટુ 0. અગેન હિયર ઇન્ટિગ્રેટિંગ બોથ ધી સાઇડ. હવે મિત્રો આગળ જે આપણે થિયરમ જોયું એ પ્રમાણે સેમ પ્રૂફ ચાલુ થઈ જશે. સો અગેન ઇન્ટિગ્રેટિંગ f ડેશ z dz ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેટિંગ 0 dz. અહીંથી મળશે આપણને f ઓફ z અને અહીં થશે 0 પ્લસ c. સો વી ગેટ f ઓફ z ઇક્વલ ટુ c.
વેર સી ઇઝ ધી કોન્સ્ટન્ટ. તો ફાઇનલી મિત્રો આપણને એફ ઓફ ઝેડ સી મળે છે અને સી આપણા કોન્સ્ટન્ટ છે. ધેટ મીન્સ એફ ઓફ ઝેડ ઇઝ ધી કોન્સ્ટન્ટ ફંક્શન. સો અગેન અવર ફંક્શન એફ ઓફ ઝેડ ઇઝ ધી કોન્સ્ટન્ટ ફંક્શન. તો મિત્રો આપણને જે ફંક્શન મળેલ છે એફ ઓફ ઝેડ એ કેવું છે? કોન્સ્ટન્ટ ફંક્શન છે. તો કોન્સ્ટન્ટ ફંક્શન મિત્રો આપણને ક્યારે મળ્યું? કે જ્યારે એનો મોડ્યુલસ કેવો છે? કોન્સ્ટન્ટ છે. મોડ્યુલસ ઓફ ધ ફંક્શન એફ ઓફ ઝેડ ઇઝ ધી કોન્સ્ટન્ટ, ધેન ફંક્શન એફ ઓફ ઝેડ ઇઝ ધી કોન્સ્ટન્ટ ફંક્શન. તો મિત્રો એક માર્કમાં પણ આ સ્ટેટમેન્ટ પૂછાઈ શકે છે. ઇફ મોડ્યુલસ ઓફ ફંક્શન એફ ઓફ ઝેડ ઇઝ ધી કોન્સ્ટન્ટ, ધેન એફ ઓફ ઝેડ ઇઝ ધી કોન્સ્ટન્ટ ફંક્શન. મિત્રો એક વખત રિપીટ કરીએ આપણે અહીંયા. તો પ્રૂફ આપણે કઈ રીતે જોયું છે મિત્રો? આપણને આપેલું છે એફ ઓફ ઝેડ ઇઝ ધી મોડ્યુલસ, its modulus is the constant, so we write as the modulus of f of z is equal to k, and here we are doing the square both the side. So modulus of f of z square written as the u square plus v square equal to k square. મિત્રો આપણે વેલ્યુ જોઈ છે ડેલ યુ અપોન ડેલ એક્સ અને ડેલ યુ અપોન ડેલ એક્સની. એ મેળવવા માટે આપણું જે ઇક્વેશન 1 મળેલ છે એનું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરેલ છે અને પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ વાય કરેલ છે. એ કરવાથી મિત્રો આપણને બે ઇક્વેશન મળે છે, ઇક્વેશન 2 એન્ડ ઇક્વેશન 3. એને મિત્રો જે રીતે આપણે સોલ્વ કરી છે એ રીતે આપણે ઇક્વેશનને સોલ્વ કરેલ છે, જેમાંથી આપણને વેલ્યુ મળે છે ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 અને ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0. મિત્રો બંને વેલ્યુ આપણને મળી ગઈ છે, તો એને આપણે ફોર્મ્યુલામાં સબસ્ટિટ્યુટ કરેલ છે. એઝ વી નો એફ ડેશ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ આઈ ડેલ યુ અપોન ડેલ એક્સ. તો ફાઇનલ આન્સર થઈ જશે 0. તો આપણને એફ ડેશ ઝેડ 0 મળે છે અને આપણે એનું ઇન્ટિગ્રેશન કરેલ છે. રેડી? તો આપણને એફ ઓફ ઝેડ મળે છે સી. સી ઇઝ ધ કોન્સ્ટન્ટ ફંક્શન. સો ફાઇનલી એફ ઓફ ઝેડ ઇઝ ધ કોન્સ્ટન્ટ ફંક્શન. સો ઇન ધીસ વે વી હેવ ટુ પ્રૂવ ધીસ રિઝલ્ટ. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ. મિત્રો સાવ એકદમ ઇઝી છે. કેલ્ક્યુલેશન જરાક લેન્ધી છે, લોંગ છે, બટ તમે જોશો એટલે વ્યવસ્થિત તમને સમજાઈ જશે. So this is the proof of these examples. Today we stop here. In next lecture we will discuss some more examples. Thank you. Have a good day all of you.